જે અમારે મણદરિયા કો મારા બાપ દેવજીની દેવી, મારા દાદા દેવજી જેવા, મા પુરી જેવા, આઈ લીલું જેવા આ દેવીને મનાવીને ઈ ગયા છે મિત્રો. દેવી હાટું હૃદય એને કર્યા છે, વસ્તી હાટું હૃદય એને કર્યા છે. આજ એની કમાઈ, એની ભક્તિ, એનું કોઈ પણ મિત્રો દુઃખ વિનાની દેવી એ મળે દુઃખ વિનાની દેવી મળે નહીં માસર. મારો સુખ દુઃખ એ સગાથી વાય મારી બેસરી મારી થવાની દેવી. સુખિયો એમાં દખિયા આ સમય હાટું, આ છોકરીયા હાટું, આ દેવીના દર્શન હાટું કેટલાય પહોળા રોયા છે. શું ભાઈ એમને દર્શન નથી. ભાઈ હમણાં વાત કરતો હતો ને અમારે ગુબતભાઈ, હો ગૌની વાટે જાય, બહે ગૌની વાટે જાય. રસ્તાની વાલીમાં હાઈલા જતા હોય, એકલા હોય, કોઈ ન હોય. એમાં દેવીનો રાગ હાલતો હોય, આંખની માલીમાંથી દાળ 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 આપણા પડતા કોર તો થાય હો ખાલી. પણ મિત્રો વેરાણ વગડે રોયા હોય, મારા બાપ દેવજીની દેવીને યાદ કરતા હોય, કૃષ્ણ માણી મેં જોયેલી છે ભાઈ.
અહીંયા મારી નાયકની દીવી જમતી હોય ને આ ભૂવો આ ફરિયાળ આ ધૂણું આવે ને મારી નાયકની દીવીના મંડળા વસ્તી રોતી હોય મને કીધેલું મને કે ભરતભાઈ મારી દીવીને કાંઈક કયો ને મારી દીવી હાટું અમે જખી છે મારી દીવી હાટું જે માછલું તલખે ને થોડા પાણીમાં જે માછલું તલખે ને કેમ તલકતી જુઓ આ વસ્તી કેશુભાઈ આ દીકરીયું આ કડોયું કેને હરખ ન હોય આ દીવીના દર્શન કરવાનો આમ કેને ન હોય મેરી દીવી બરોબર સમય વ્યક્તિ એવો હતો ને અમારે બેસર દાદા જેનો એકનો એક અમારે ગોવા દાદા નો પણ એક જ છોડવો અમારે ઘોઘા બાબા અને અમારે ઘોઘા બાબાનું એક જ ઝાડવું અમારે બીજે બાબા પાંચ પેઢી લગી એકનો એક આવી કોગદી મારા બાપ ગોવાએ મારા બાપ બીજલી આવી કીધું છે બસને મારી થોડી મુડી અરે 500 પેઢી લગી એકનો એક મારી તને કોઈથી દયા ન આવી ને કોકની ખાંભળી ગઈ છે મારા ગોવલા મારા બીજલિયા શું હોશિયાર આહુડા પાડે અને એક દી બેટા જો એકલનું તો મેવાળું દંગડું ન રસાવી દઉં જેમ મારા બાપ એકલ દેવજીનો બગીચો રસાયો એ બેટા આ વાંકાનેરની જગ્યા માથે મારા બીજલિયાનું જો મેવાળું ન રસાવી દઉં અને જો એકના જો 51 ઝૂંપડા નો કરું ને એ સુધી મને દેવજીની દીવીને મને ખોઈ લાગી જાય ભાઈ કોક સમય દેવી કા બળે કોક સમય એ દેવી કા બળે કોક સમય સાંભળે કોક સમય આવ્યો નાયકની દીવી જમાડવા જાતો હોય નાયકની દીવીને સમજાવતો હોય નાયકની દીવીની કલમ હાથમાં લઈ અને નાયકની દીવીને જો રીઝાવતો હોય નાયકની દીવીને જમાડતો હોય એની દીવી ના એને દર્શનનો કેવડો ઉમંગ હોય કેવડી ખામ હોય કેશુભાઈ કઈક મારી નાયકની માલિકા જોશી પડી દીધી છે મારી નાયકની દીવીને રીઝાવે છે મારી નાયક હાટું અવસરીઓ રોતો એની દીવીના દર્શનનો નો હામ પણ કોક દી અંતરનું યાહુડું વસતીનો પોકાર મારી ના પણ મારી વસ્તી મને કવા બોલી મને હારી લાગ્યા નહીં મારી બીજલી આલી વસતી એક માળાના મોતી હાય મારી વસ્તી કદાચ જો મારા ધર્મના રહ્યો અને એક માળાના મોતીના રહ્યો અને બેટા 5 ડગલા પાછા રહી કદાચ મને દેવજીની દીવી પાસે માંગણી માંગો અને બેટા મારી વસ્તીની જો માંગણી પૂરી ન કરું ને તેથી મને પાવાની દીવી મને બાપ દેવજીની દીવી મને ખોટ લાગી જાય ભાઈ
કેવા દેખ આ વસ્તી માથે કેવી વેરાવું પડી છે વસ્તીને ખબર છે સમય એક દી એવો હતો ને નોટબંધીના ટાઈમની માલિકા આ મંદિર હોય એનો દીકરો અમારે ભાઈ અનિલ અહીંયા બેઠા છે તય પોતાનું પાઈકું વિનાનું 2-3 વર્ષનું પહોળું અમારે ભાઈ કિશન ક્યાંય ગયું કિશન કયો એક તો ઘરમાં ગરીબી ટકનું લાવે ટકનું ખાય મહેનત મજૂરી કરી દાડીયું કરી પેટ ભરતા હતા ભાઈ પણ જેના માટે દુઃખ પડવા લખ્યાલું મારી લાગી દાંતે ફોડવા દાણો ન હોય આ કિશનીઓ અહીંયા રૂબરૂ બેઠા છે ભાઈ આ કોઈ આગળ જુગની વાત નથી કરતો શરીરની માલીભાઈ બીમારી મોરબી આયુષ હોસ્પિટલ ની અંદર 1 દી 2 દી 3 દી 15 દિવસની ઝડું વળી ગઈ પોતા પાસે એસી નહીં હોય એ તો એનો બાપ જાણતો હોય છે પણ 15 દીના વાણા વીતી ગયા ને લાખ રૂપિયા દીધા 15 દીના વાણા વીતા થઈ ડોક્ટરે કીધું ભાઈ આમાં હવે કાંઈ નથી આમાં કોઈ મારી ટાંકી બાજી એવી નથી મેં મારી બનતી કોશિશ કરી અનિલભાઈ આ તમારો દીકરો રી એમ નથી બચે એમ નથી રોય દીવી પાસે દીકરા માંગ્યા હોય આહુડા પાડી દીવી પાસે દીકરા માંગ્યા હોય અને દીકરા જઈ દવાખાનાની માલિકા જીવને જમને વાદ હાલતો હોય નીંદર નો આવે રોટલા દીવે તો ખાવા રોટલો નો ભાવે 15 દિવસ લખ્યો મારા બાપ દેવજી ક્યાં ગઈ સમય વેળા જે સમય માથેથી ગયો છે ને આ પહોળાને ખબર છે કે મોરબીની બજાર વાહુડેથી ધોઈ નાખી હતી કેનો ઓરતો થાય અને
રોઈ રોઈ આહુડા પાડી તારી પાસે દીકરા માંગ્યા તે દીકરા દીધા અને મારી દીધા એવા પાછા લઈ લઈશી મારી આના કરતા તો એ અમને મોત દઈ દે બાપ બેઠો હોય દાડો બેઠો હોય અને એના દીકરા દવાખાનાની માલિકા પડ્યા હોય અને સેલા શ્વાસા લેતા હોય માવતરના હૈયા હોય દેવી લેખિત મારી રહેવા દે ને તારે કેવું હોય તો મને કહી લે મારી વસસી લે કેમાં મારી વસસી લે આવા દુઃખ દેખાય મારા બાપ લેલી દુઃખ કેને કહેવાય 15 દિવસ લગી દવાખાનામાં પડ્યા હોય 15 દિવસની ભૂખું પડી હોય 2-3 વર્ષનું પહોળું દવાખાનાની માલિકા જોબા લેતું હોય અને છેવટે ડોક્ટર એમ કહી દે કે આમાં કાંઈ નથી અને ઘરે લઈ જાઓ અજયભાઈ દે દેવી સાંભળે અરે મારો માળો વિખાઈ જાય છે મારો માળો વિખાઈ જાય છે અનિલિયો ભુવા પાસે રોવે બાપ પાસે રોવે પઢિયાર પાસે રોવે આ ભુવા કેને કી આ પઢિયાર કેને કી આ ભુવા આ પઢિયાર દેવી પાસે રોવે બસ ને મારી વસ્તીને ભીખોડવા બેઠી ને મારી વસ્તીને લૂંટાવા બેઠી ને પણ ભાઈ એવા સમયમાં દેવી આવ્યો એવા સમયમાં આવે ડોક્ટરે તો રજા આપી દીધી ખીચાની માલિકા રાતી પઈ નહીં શું કરે તઈ કુંભારનો દીકરો નહીં ખુદ મારા બાપ દેવજીની દેવી આવી હતી દવાખાને ઈ આવી હતી કુંભારના છોકરાને ઈ લાવી હતી ભાઈ લા મંજી ડોહા રોમા અનિલિયા રોમા કદાચ તમારા છોકરા હાટું ભલે અમારે બજારમાં ચોરી વારવી પડે બજારમાં ભલે ભીખ માંગવી પડે આજ વસ્તીનો હવા પાણીનો તાવો તો જમવા આવી છે અમે નાચ તો તને એટલું કહીશું કે વસ્તી સામું કાંઈક જોતી જાય આ વસ્તીમાં દુખિયા ચાલવા ગઈ કોક રોતા ગઈ મેરી દીવી અરે એ આંખું ઉગાડીને ખાઈ ગઈ અમે તો ઈ કહીશું તારી વસ્તીમાં કોક રોતા હોય ને એને સાના રાખતી ગાયજી મારા બાપ યા દેવજી દીદી ભલે આવા સમયે તારી વસ્તી આહુડા પાડે આ પહોળા આહુડા પાડે આ કળોયું આ વવારું કદાચ રોતી હોય તારેથી કેમ જોયું જાય તારેથી કેમ જોયું જાય અરે આ વસ્તી રોતી હોય આહુડા પાડતી હોય મારા બાપ દેવજીની દેવી મારા બાપ ગોવાની દેવી મારા બાપ બીજલિયા એકલની દેવી મળી દેવા દેવ સતીને
રોવડાયુમાં અરે એ માણા નથી દેખી એકતા તારેથી કેમ જોયું જાય છે રેવા દે ક્યાં જવું કે તારા સિવાય કોણ સાના રાખશી મારી જગત કોઈ સાના રાખવા નહીં આવે હો એ જગત સાના રાખવા નહીં આવે મારા બાપ દેવજી આ સમય ઓરતો લીધો અને અત્યારે દુખિયાને જોઈને તું અવરું ફરી જાય काल हमारे आ जगत को मेला मारे मेला मारे हमारा बाप देवजी अरे काल हमारे जगत को मेला मारसी हमरे આ સમયે તને ઉભરો ન આવે તો તને આ ઉભરો આવે કે દિવાળી અહીંયા મારા બાપ બીજલીની ગરીબીનો પાવા જેવું ધામ રસાવીને બેઠી છે અને અત્યારે વસ્તીની મુઠ્ઠી જાહેર જમવા આવી હો અને મારી કદા કદાચ મધની રાત તારી વસ્તી આહુડા પાડતી હોય આ પાવો દિલી એ મારે નજરું માંગતી નહીં પણ મારા અવસરીએ મારી વસ્તીને કહી દે જીના થઈને મારી દેવીની બોલી છે રેવા દી મારી વસ્તી મને કર્મની કાકરી બતાવશો નહીં મને કર્મની કાકરી મને દેવીને બતાવશો નહીં મારા પાવાનો મલાજો રાખીને આઈ લાવો અને મારી પાવાની દેવીની મારી દેવીની કીધી કરતા આવો અને આજ મારી વસ્તીની જાહેર જમવા આવી સૌ બેટા જો મારી વસ્તીના જો આહુડા નો ઘૂસી દઉં અને મારી વસ્તીને જો રોતા સાના નો રાખું ને એ પછી મને દેવીની મને ખોટ લાગી જાય મારી નાક આમળે તને હાઈ ભરું છું અહીંયા જો મારી નાઈત આવીશ કઈ લેને શું કામ તાના હાંભરસ તને ક્યાં કોઈની ભીખ છે મારી અમને ખબર છે કે તું કઈ લઈશ પણ જગતને કેવા નહીં દે પણ આ સમયે મારી આમ જો મોઢે માકડી ન મંડાયો આ સમયે મોઢે માકડીયું માંગ મારવા દે મારા બાપ દેવજીની અરે હોય આમ જો તારી કઈ ગયાની એટલી હોય તારે કઈ વસ્તીને કેવું હોય કઈ લે મારી રેવા દે રેવા દે મેરી દેવી રેવા દે આવા બસલા હામુ જોને મારા બાપ દેવજીની અરે એ આવા પહોળા હામુ તો જો મારી વસતી મારી ઓળખાણ મેલી દિયા મારી ઓળખાણ મારી બોલીને સુખી જાય હોય મારી આમ જો કદાચ તારી બોલીને નહીં ઓળખી હોય વસ્તી ભૂલી ગઈ એસી અત્યારે અમે આમ જો નાચ તારી પાસે અરજી કરીશ કદાચ આ વસ્તીના લાખો અપરાધ હોય તો કહી દે પણ રોતા રખાય નહીં રોતા તારેથી રખાય નહીં મારા બાપ દેવજીની ભલે એ રોતા રાખીને જો તું જમીશ ને એ કાલ હવારે જગત કોક મેળા તને મારસી મારા બાપ દેવજી દીવી ભલે તને હું હાય ભરું તને
સુખાય બધું વાત કરીને મારા બાપ દેવજીની આ સમય તરીકે ઓરતો લીધો આવી તારી બોલી નથી હો મારી નાચતી મારી બા પણ આમ જો અરેરા અક્ષર હોય ને આ અવસરિયા પાયે તું અહીંયા ઉકેલ આવશે અને આ જો આ એની વસ્તી જો રોતી હોય અને મારા બાપ દેવજીની દેવી જો તું ઝોલો લઈ જા ને આ કાલે હવારે આ કમરી નાચ તને મેળું મારે ભલે અવસરિયો સારખંડ ધરતીની માલી બા રખડે છે આ તાર તો મારા બાપ દેવજીની દેવી તારા નામનો છે માણાનું જોર લઈને નથી રખડતો મારી પાવાની દેવી તારું જોર લઈને રખડું છું મારા અવસરિયા શું ઓરતો લેશે તારા હૈયાની વેદના હું જાણું છું પાવાની દેવી જાણું જગત શું જાણે અમારા દીકરા આવા સમય આમ જો ભૂપતભાઈ દેવી વસ્તી થી આવે એટલે દેવીને ખવડાવીએ નકરા માઠી નથી થઈ જતા કોકેની અંતરના ઊંડાણની હોય ને દેવી પાસે ગાવું પડે દેવી પાસે આપજો આહુડા પાડવા પડે આ વસ્તી નો ભાવ બની દેવી બોલા લેતી નહીં બોલા લેતી નહીં મારા બાપ દેવજીની આ સમય રોહડું નો લેતી રેવા દે આ કૈલા પણ કેવા દેતી નહીં અરે કદાચ ગઈ છે આમ જો તારી વસ્તીની ભૂઈ લઈ છે અમે નાચ તને અરજી કરી છે કેશુભાઈ હવે તો જો બહુ ગઈ અને થોડી રહી આ વસ્તી ખોરી જાય લઈને આવી છે ને જમવાની હમણાં તારો સમય થઈ જાય તારી વેલા થઈ જાય કાલ ચારખંડ ધરતીની માલિકા દુનિયાની માલિકા કોઈક વાતો કરશે એટલે દેવી બીજા લોહાના પહોળા દેવી જમાડવા બેઠા અને દેવી મધુરી રાતે ઝોલો લઈ ગઈ ભાઈ હું હાઈ નહીં મારી આવો તારો બોલ હતો આવો શબ્દ હતો કે વસ્તી આરી આવી બોલી માંડી ના વસ્તીનો કણુકો ખાવા ઉતરી છો આ તો તારી પેઢી છે તારી જગ્યા છે તારું નામ લઈને આ પહોળા તો આમ જો દેહ વધેની માલિકા રખડે છે મારી માલીલું ગોયલે કોઈ પડાયું કરે કોઈ જાહુડા પડે બની દીવી જો મારી જો આવસતી થી જ બોલા લે માવસતી થી બોલા લે તીન એ આ તો ગા છે ગા આમ જો કુવાસી છે ભલે કુવાસી નું આહુડું પડે ને મારી તારે હેમાળે થી પાછું વરવું પડે બાપ દેવજી ની દેવી તને હાઈ ભરું છું તને કેને તમે ના કીધા તને કેને કળવા વેણ કીધા મારી દેવી દેવી અરે તને કેને કળવા વેણ કીધા આવા સમયે મારી નાચ કાલા કરગરા કરે આ કુવાસી રોવે આ વસ્તી કદાચ પોકાર કરીને મારી તું ઝોલો લઈ જા ને આ પેઢીની પોળી થાય પેઢીની પોળી થાય મારા બાપ દેવજીની પેઢીની પોણી કરાવવા બેઠી ને અવસરિયાને મેળું નથી મારા બાપ દેવજીની દેવી તને મેળું છે ઓલા બાળવા ઘોડે બાળવા કોઈને હેમાળા બાજુ નજરું માંડી ને રેવા દિયો મારી વસતી મને કારુડી ને મને લગાવડી મને પાવાની દીવી ને મને ટપોરા મારો
મારી વસ્તી શું મને તાલા મારો છો, મારી નાચ શું મને ટપોરા મારો છો, મારી વસ્તીની કીધી કરી દીધી, મારી વસ્તી મારી બોલી ઓળખ્યા નહીં, મારી ક્યાં બોલી ઓળખ્યા નહીં. આ સમય આમ જો તારે કઈ કેવું તો પડે હો. વસ્તીનો કઈ ગુનો હોય માં કોઈ તો કહી લે, અમને નાચ ને ખબર પડે. આ સમય મારી તું મોઢે માકડિયું દઈ જા અને જો 100 ઘડી જો આમ જો ઓહટો લઈને ઊભી રહે ને, મારા બાપ દેવજી ની દીદી આમ જો જગત ની માલી પા કિલાવું થાય. આવા આકરા શબ્દ કોક માણાને કીધા હોય ને, માણાથી નથી સહન થતા. મારી ગઢ પાવાની દેવી, મારા બાપ દેવજીની દેવી તારેથી સહન કેમ થાય? પેલા વસ્તી ભાઈ પગે તો લાગો. ભલા માણા આવા સમયે દેવી ઓહટો લઈ જાય ને, મારી આમ તો જો આમ 5-5, 100 વર્ષની દીકરીઓ રોવે છે. મારી 100 વર્ષની જોયું આકવાસી જો રોવે મારા બાપલી बाप बिजली अली दिली मला दादा खोगा गोवाली दिली मला बाप खोगा गोवाली दिली મારા બાપ બીજલી ભેગી વહી ગઈ ને, આ વસ્તીના પાણીથી ખહી ગઈ ને, પણ અત્યાર લગી આમ જો તું વસ્તીને મારી નાચ ને ખમા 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 કેતી આવતી. અને અત્યારે તારો અસલ સમય આવ્યો, અસલ તારો સોગડિયું આવ્યું. એ સુકામ રોહણું લીધું મારી આ શું છે? સાંભળો એલા ભાઈ, દેવીનો શબ્દ સાંભળો. દુઃખ સાંભળો વસસી, દેવીના દુઃખ સાંભળો. મારી વસ્તી હું ખાવા પીવાની ભૂખી નથી. દેવી મારા બાપ દેવજીની દેવી. એક દી મારી માં પૂરી પાયે મધરી રાઈતે આવી હતી, 18મી રાઈતે આવી હતી. અને મારા બાપ એકલ દેવજીનો એ બગીચો મારી પાવાની દેવી તે વધાર્યો છે. સાંભળે
આ તો ધર્મ છે મારી નાય. ઠાલા કંડિયાની નાગણી છે, આમ જો તામસ નાગણી છે. આ રીજી જાય ને તો રાજા બનાવી દે. આને જો કમેણ કહેવાય જાય ને, તો મિત્રો અમારે હમણાં હું વાત કરતો હતો અનિલભાઈના દીકરાને કિશન, એને હાટું થઈ કુંભારના દીકરા આમ જો બજારમાં ચોરી વાળી ગઈ અને 15 દિવસનું મળું દવાખાનાની મારી પર પડ્યું. તો અહીંયા વસ્તીની અરજી મારા બાપ દેવજીની દેવી, મારા બાપ બીજલીની દેવી. બેટા શું મારી વસ્તી આવું ના પડો છો? હા મળે એની પાયે હારીને હથિયાર હેઠા મેલો. પેલા દેવી જોતી હોય ને આમ જો પડી જવું પડે, મનની મેલવી પડે. એનું થવું હોય ને આપણા મનના વેગ, મનના તરંગ છોડવા પડે. હૈયાની ગરવાય અભિમાન મોટા મેલી અને આમ જો ઝીણું થઈ જવું પડે. અને અમે તો રાગ છે, ભિખારી છે, અને ભલા ભલા રાગ બની ભિખારી બની કદાચ એની પાસે જોડી લાંબી કરો. એ તમારી જોડી કોઈ દી ખાલી પાસી વાર્યા નહીં, વાર્યા નહીં. ભલા ભલા એક માણા પાસે કોક જોરી વારે ના માગે ને તો રૂપિયો 2 રૂપિયા 5 રૂપિયા આમ જો માણા એની જોરી ખાલી નથી વારતો. આ તો મારા બાપ દેવજીની દેવી છે, કેમ વારે? કારણ વિનોદભાઈ ભૂલ આપણામાં હોય, ભૂલ મનખામાં હોય, અને દોહ આપણે દેવીને દઈ, દોહ આપણે ધર્મને સલાહ. મારી વસ્તી રેવા દો, દેવજીની દેવી હજી કેતી જાવ છે. આ પાસા વળી જાવ, પાસા વળી જાવ, દેવજીની દેવીને ઓળખી લ્યો. જગતના કામ કરું, મારી વસ્તીના શું કામ ન કરું? પણ મારી વસ્તી મને ઓળખ્યા નહીં, મને દેવજીની દેવીને મને ઓળખ્યા નહીં, મારી કીધીયું કરે નહીં. આમળે નો દીકરો કિશનીઓ અહીંયા બેઠો છે. 15 દી લગી દવાખાનામાં પડ્યો તો, સેવટે રજા આપી દીધી. તઈ મારા બાપ દેવજીની દેવી બોલી બેઠા મારા બંજીડા. અરે અનિલિયા કદાચ જો આ કિશનીઓનું જો રૂવાણું ખાંડું ખાવા દઉં અને ગીનો સર્જન ડોક્ટર બની અને બેટા જો તૂટેલી નો હાથી દઉં ને, એ તેની તો મને દેવજીની દેવી મને બીજલીની દેવી મને ખોઈ લાગી જાય. હાય આપણે વસ્તીને ઈ કહું છું, પેલા ઘડીક વાર એને ભાવથી ભજી લ્યો ભલામાં. આ સબરીની ઝૂંપડી આવી છે ને, તમારી જખના સાંભળીને તમારી ખબરે આવી છે ને ભલામાં, એને ભાવથી ઘડીક ભજી લ્યો.
આ સમય ઘડી ઘડી જ આવતો નથી મજના એ એને ઘડીક ભાવ બતાવો અને કદાચ મારી વસ્તી મને ભાવથી ભજે બેટા અને મારી વસ્તીનો જો ભાવ અજાણ જવા દઉં અને મારી વસ્તીનો આ માળો રિયો જો વિખાવા દઉં અને બેટા જો પલે પલે મારી વસ્તીની ખબરું ન લઉં ને તેની મને બાપ દેવજીની દેવીની મને ખોજ લાગી જાય ભાઈ આ ધર્મ છે